નમસ્કાર, અંજલિ ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, વડા તો તમે ઘણી બધી જાતના ટ્રાય કર્યા હશે, પણ શું તમે ક્યારેય કોબીજના વડા બનાવ્યા છે? લીલા શાકભાજીથી ભરપૂર આ વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બિલકુલ તેલ પણ એબ્સોર્બ નથી કરતા. જો તમે મંચુરિયન ખાવાના શોખીન હશો તો આ વડા તમને ખૂબ જ ભાવશે. ચાઇનીઝ મંચુરિયન કરતાં પણ આપણા દેશી વડા ખૂબ જ હેલ્ધી બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ઘરમાં જો નાના બાળકો હોય તો એમને તો આ વડા ટામેટો સોસની અંદર ડીપ કરીને ખાવાની ખૂબ જ મજા આવશે. કોબીજના વડા બનાવવા માટે અહીં મેં એક મોટી કોબીજ લઈને એને દૂધી છીણવાની છીણીથી છીણીને પછી આ રીતે એનું એકદમ બારીક છીણ બનાવી લીધું છે. કોબીજ અહીં આપણે એકદમ ફ્રેશ લીલા પાનવાળી અને એકદમ કુમળા પાંદડા હોય તેવી લેવાની છે તો વડા ખૂબ જ સરસ બનશે. કોબીજના છીણને અહીં આપણે એક મોટા વાસણમાં લઈ લઈએ અને એની સાથે અહીં મેં એક મોટું કેપ્સિકમ લઈને એને આ રીતે છરી વડે બારીક સમારી લીધું છે. તેને પણ એમાં મિક્સ કરી દઈએ. એની સાથે આમાં આપણે બહુ બધી ફ્રેશ કોથમીર પણ મિક્સ કરી દઈએ અને હું થોડો ફુદીનો પણ મિક્સ કરી દઉં છું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું આદુનું છીણ અને સ્વાદ પ્રમાણે લીલા મરચાં આ રીતે બારીક સમારીને મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હું અહીં 1.5 ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલી હળદર અને આ વડા જેટલા તીખા બનાવવા હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરીશું. હું અહીં 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઉં છું. અડધી ચમચી મરીનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. એક મોટી ચમચી તલ એડ કરીશું અને એની સાથે અડધી ચમચી જેટલો અજમો પણ મિક્સ કરી દઈએ. આની સાથે જ આમાં તમારે બારીક સમારેલી ડુંગળી અને લીલું લસણ મિક્સ કરવું હોય તે પણ કરી શકો છો. આ બધા મસાલાને આપણે કોબીજમાં બરોબર મિક્સ કરી લીધા પછી હવે આપણે તેમાં લોટ એડ કરીશું. અહીં મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટના કારણે વડાનું જે ઉપરનું લેયર છે એ થોડું કડક અને ક્રિસ્પી બનશે. અને એની સાથે અહીં મેં 1 કપ જેટલો મકાઈનો લોટ લીધો છે. અહીં તમારે મકાઈનો લોટ ના મિક્સ કરવો હોય તો આ વડા તમે એકલા ચોખાના લોટમાંથી પણ બનાવી શકો છો. મકાઈના લોટમાં ખૂબ જ ફાઇબર્સ હોય છે એટલે શાકભાજીમાંથી જે પાણી છૂટશે એ મકાઈનો લોટ સરસ રીતે એબ્સોર્બ કરી લેશે. અને ખટાશ માટે આમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. હવે હાથની મદદથી ચોળીને આ બધું જ બરોબર મિક્સ કરીને આનું આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. આમાં આપણે બિલકુલ પાણી મિક્સ નથી કરવાનું. કોબીજમાંથી જે પાણી છૂટશે એનાથી જ આ લોટ સરસ રીતે બંધાઈ જશે. અને આની અંદર આપણે તેલનું મોણ કે પછી ઈનો કે સોડા પણ મિક્સ નથી કરવાના. બહુ બધી કોબીજના કારણે જ આ વડા એકદમ સોફ્ટ બને છે. લોટને આ રીતે તમે થોડીક વાર માટે મસળી લેશો એટલે કોબીજમાંથી જે પાણી રિલીઝ થશે એનાથી જ આવો કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો વડા માટેનો લોટ અહીં આપણે આટલો કઠણ જ રાખવાનો છે. અને લોટ જો થોડો વધારે ઢીલો થઈ જાય તો આમાં તમે થોડો બીજો લોટ પણ મિક્સ કરી શકો છો. હવે આની પર હું 1 ચમચી જેટલું તેલ નાખી દઉં છું. ફરી એકવાર લોટને મસળીને આપણે થોડો લીસો બનાવી દઈશું. તો અહીં આપણો વડા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી હવે આ લોટમાંથી આપણે વડા બનાવીને તૈયાર કરીશું. તો એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ત્યાં સુધીમાં આપણે આ વડા બનાવીને તૈયાર કરીશું. પહેલાં આપણે ગોળ બોલ બનાવી દઈશું અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરીને એને વડાનો શેપ આપી દઈશું. કોબીજ એક એવું શાક છે જે દરેક સિઝનમાં અને 12 મહિના ખૂબ જ આસાનીથી મળી જાય છે. એને છીણીને તમે તૈયાર રાખો પછી 10થી 15 મિનિટની અંદર જ આ વડા બનીને તૈયાર થઈ જાય છે. ઘરે અચાનક કોઈ મહેમાન આવી જાય તો એને તમે ગરમા ગરમ નાસ્તો બનાવીને આ રીતે સર્વ કરી શકો છો. અને ઘરે કોઈ નાની પાર્ટી હોય ત્યારે એઝ એ સ્ટાર્ટર તરીકે પણ તમે આને સર્વ કરી શકો છો. તળવા માટે તેલને આપણે હાઈ ફ્લેમ પર બરોબર ગરમ કરી લઈશું. આ રીતે લોટ નાખો એટલે તરત જ ઉપર આવી જાય એ રીતે તેલ ગરમ થયેલું હોવું જોઈએ. વડાને શરૂઆતમાં આપણે હાઈ ફ્લેમ પર તળી લઈશું. વડા તળાઈને એનો કલર થોડો ડાર્ક થવા લાગે એટલે પછી તરત જ ગેસની ફ્લેમને અહીં આપણે થોડીક વાર માટે મીડિયમ કરી દઈશું. તળાઈ ગયા પછી આ વડા ખૂબ જ જલ્દીથી એકદમ ડાર્ક કલરના બની જતા હોય છે
એટલે શરૂઆતમાં હાઈ ફ્લેમ પર અને થોડો કલર પકડાઈ પછી એને મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. તો એનો ખૂબ જ સરસ એકદમ બ્રાઉન કલર બનીને તૈયાર થશે. આ રીતે થોડા ડાર્ક બ્રાઉન અને ઉપરનું લેયર થોડું કડક બને એ રીતે આપણે તેને તળી લેવાના છે. વડા બનાવવા માટે કોબીજને મેં છીણી લીધા પછી બિલકુલ પાણીથી ધોઈ નથી અને એમાં જે એક્સેસ વોટર હોય છે એ પણ નિતારીને કાઢી નથી નાખવાનું. કોબીજનું પાણી તમે નિતારી લેશો તો એનાથી કોબીજ એકદમ ફીકી થઈ જશે. આ વડાને તમે તળશો તો એ તળતી વખતે તેલમાં બિલકુલ છૂટા નથી પડતા અને બહુ તેલ પણ એબ્સોર્બ નથી કરતા. ખૂબ જ સરસ બને છે. અને આમાં તમે લોટ કરતાં કોબીજનું પ્રમાણ જેટલું વધારે રાખશો એટલા જ વડા એકદમ સોફ્ટ બનશે. તો કોબીજના વડા બનાવીને તમે જરૂરથી ટ્રાય કરો, એ તમને ખૂબ જ પસંદ આવશે. અને આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ના ભૂલશો. બીજી એક નવી જ રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ ફોર વોચિંગ.